पेढ़ी और उद्योग वच्चेना संबंधी चर्चा करता था। औद्योगिक अर्थशास्त्र ए पेढ़ी और उद्योग अभ्यास करतु अर्थशास्त्र है। पेढ़ी और उद्योग एक बीजा साथ गाढ़ रीते संकड़ेला होवाथी संबंधों पर औद्योगिक अर्थशास्त्र विश्लेषण करे। पेढ़ी विकास और विस्तार थता उद्योग पर सीधी असरो थाय छे। आ उपरांत समग्र अर्थकारण पर असरो थती होय तेवुं जोई शकाय छे। आ संदर्भ में आप पेढ़ी और उद्योग वच्चेना बाह्य और आंतरिक संबंधों की चर्चा करवी जरूरी जोवा मळे छे। पेढ़ी और उद्योग संबंधित बात करिए तो जेमा कोई वस्तु के सेवानुं उत्पादन थाय छे तेवा उत्पादन एकम के प्लांट ने पेढ़ी कहेवामां आवे छे। ज्यारे एक समान वस्तुनुं उत्पादन करती पेढ़ीओना समूहने उद्योग कहेवामां आवे छे। टूंकमां उत्पादन एकम प्लांट ने पेढ़ी और पेढ़ीओना समूह उद्योग एटले के पेढ़ी एकम छे, उद्योग समूह है। पेढ़ी और उद्योग की आ व्याख्या प्रणालिकागत व्याख्या है। आधुनिक संदर्भ में जुए तो पेढ़ी एटले के एक अथवा वधारे वस्तुओं अने सेवाओं उत्पादन करवानी टेक्निकल जानकारी अथवा साधनों धरावना जूथ ने अथवा एकम ने पेढ़ी कहेवामां आवे छे। एक सामान वस्तु उत्पादन करती टेक्निकल नाणाकीय भौतिक क्षमता धरावता जूथों समूह एटले के उद्योग। पेढ़ी और उद्योग वच्चेना संबंध की वात करिए तो पेढ़ी और उद्योग वच्चे संबंध एटले पेढ़ी कामगिरी में थता फेरफारों की असर उद्योगों पर थाय और उद्योगों कार्यों में आता परिवर्तनों की असर पेढ़ीओ पर थाय। आ सगड़ी बाबतों ने पेढ़ी और उद्योग वच्चेना संबंधों की चर्चा ने अपने विभाजित कर सकी। आ विभाजित करवानी बाबत में बात करिए तो पेढ़ी और उद्योग वच्चे आंतरिक संबंध और पेढ़ी और उद्योग वच्चेना बाह्य संबंधों एम बे प्रकार पड़ता हो। आ बन्ने प्रकारना संबंधों गणी लईने पेढ़ी और उद्योगना संबंधनी चर्चा करी शकाय। पेढ़ीनो विकास थाय तो उद्योगनो विकास पोतानी रीते आपोआप थाय छे, कारण के उद्योग एटले एक समान वस्तुनो उत्पादन करती पेढ़ीओनो समूह। जो पेढ़ीओ विकसे विस्तरे तो उद्योगोनो पण विकास थाय छे, विस्तार थाय छे अने पेढ़ीना विकासनी सीधी असर उद्योग पर थती होय तेवुं जोई शकाय छे। उद्योगना विकास ने कारण पेढ़ीओ ने लाभ पण थाय छे अने पेढ़ीओनो विकास थाय छे। एक जग्याए कोईपण उद्योगनो विकास थाय तो बीजे स्थळे कच्चो माल, वाहन व्यवहार अने संदेशाव्यवहार, बैंको वगैरे विकसे छे अने तेना सीधा लाभो पेढ़ीने मळता होय तेवुं जोई शकाय छे। आ उपरांत उद्योगोनो विकास थाय तो आड़पैदाशोना लाभो पण संशोधन अने विकासना लाभो पेढ़ीओने प्राप्त थता होय तेम जोवा मळे छे। एक ज उद्योगमां मोटाभागनी पेढ़ीओ समस्याओ अनुभवे तो ते समस्याओ उद्योगों पर प्रतिकूल असर पड़े छे। तेज रीते समग्र उद्योग मुश्किली में होय तो तेनी असरो पेढ़ी पर पण थती होय तेवुं जोवा मळे छे। एटले के एकनी इफेक्ट बीजा पर पड़ती होय तेवुं जोई शकाय छे। अहींया पेढ़ीओनी कामगीरी में आंतरिक परिवर्तनों थता उद्योगोनी कामगीरी में पण आंतरिक परिवर्तन थाय छे। आ बाबतने आपणे पेढ़ी अने उद्योग वच्चेना आंतरिक संबंधों तरीके ओळखावी शकीए। पेढ़ी की कामगिरी में फेरफार थता तेमज उद्योग की कामगिरी में फेरफार थता केटलीक बाह्य असरो पण सर्जाय छे। पेढ़ीनो विकास थवाथी उद्योगनो विकास थाय छे अने पेढ़ी और उद्योगनो विकास थवाथी रोजगारी, आवक, उत्पादन, निकास वगैरह पर असरो थाय छे। आ बाबतने पेढ़ी और उद्योगना बाह्य संबंधों तरीके ओळखावी शकाय। पेढ़ी और उद्योगोना विकास थता अने ते एज प्रमाणे दरेक उद्योगमां वलणो चालू रहे तो औद्योगिकरणनी झड़प वधे छे, औद्योगिक विकासने वेग पण मळे छे अने तेनी सीधी असरो आर्थिक विकास पर थाय छे। वैश्विक अथवा तो राष्ट्रीय कक्षाए मंदी जोवा मळे छे त्यारे तेनी प्रतिकूल असरो समग्र उद्योग अने ते उद्योगनी पेढ़ीओ पर थाय छे। ભારતમાં મંદીનો પ્રારંભ 1997-98 પછી થયો છે, કારણ કે ત્યાર પછી ઔદ્યોગિક વિકાસ દરમાં ધક્કો પડ્યો છે। આ જે ઘટાડો છે એ ઔદ્યોગિક વિકાસ દરનો ઘટાડો જોવા મળે છે તો આ મંદીની અસરો બધી પેઢીઓ અને ઉદ્યોગો પર થઈ હોય તેવું જોઈ શકાય છે। ઘણી બધી પેઢીઓ બંધ પડી છે, પેઢીનો વિકાસ થાય તો જ ઉદ્યોગનો વિકાસ થાય એ બાબત જોવા મળે છે અને ઉદ્યોગોનો વિકાસ થતાં તે ઉદ્યોગો જે પ્રદેશમાં આવેલો હોય, જે વિસ્તારમાં આવેલો હોય તેનો પણ વિકાસ થાય છે। પેઢી અને ઉદ્યોગનો વિકાસ થવાથી શહેરીકરણની ઝડપ વધે છે, શહેરી સુવિધામાં વધારો થાય છે। આ બાબત પણ અહીંયા નોંધપાત્ર હોય તેવું જોઈ શકાય છે।
આ રીતે પેઢી અને ઉદ્યોગો વચ્ચે આંતરિક અને બાહ્ય સંબંધો સર્જાય છે. પેઢીના વિકાસની અનુકૂળ અને પ્રતિકૂળ અસરો આંતરિક અને બાહ્ય રીતે ઉત્પાદન પર પડે છે અને સમગ્ર અર્થકારણ પર તેની અસર થતી હોય તેવું જોવા મળે છે. આ રીતે પેઢી અને ઉદ્યોગ વચ્ચેના સંબંધો સમગ્ર અર્થકારણની રીતે પણ ઘણું જ મહત્ત્વ ધરાવે છે. પેઢી અને ઉદ્યોગનો વિકાસ થવાથી સમગ્ર ઉદ્યોગનો વિકાસ થાય છે અને જેના કારણે અર્થતંત્રને વેગ મળતો હોય તેમ કહી શકાય. ત્યારબાદ આપણે વાત કરીએ તો પેઢીની વિવિધતાલક્ષી વર્તણૂક અથવા તો વિવિધ લક્ષી વર્તણૂક કહીને કહી શકાય. ઔદ્યોગિક અર્થશાસ્ત્ર પેઢીની વિવિધ લક્ષી વર્તણૂકનો અભ્યાસ કરે છે. તેમાં પેઢીની પ્રત્યક્ષ અને પરોક્ષ વર્તણૂક, સક્રિય અને નિષ્ક્રિય વર્તણૂક, સહાયક અને પૂરક વર્તણૂક, આર્થિક અને બિનઆર્થિક વર્તણૂક, સ્થાનિક, પ્રાદેશિક, રાજકીય અને દૈનિક વર્તણૂક આ બાબતોનો વિસ્તારથી અભ્યાસ કરવામાં આવે છે. પેઢીની આ બધી બાબતો એરાની વર્તણૂકમાં વણી લેવામાં આવી છે. પેઢીએ આ બધા જ પ્રકારની વર્તણૂક કરી શકે છે. અહીં કોઈ પ્રશ્ન એ કરે કે વર્તણૂક કે વ્યવહારો તો જીવંત જ કરી શકે છે, તો પેઢી કઈ રીતે વર્તણૂક કરી શકે? 1956ના ભારતીય કંપની ધારા પ્રમાણે કંપની એ કૃત્રિમ વ્યક્તિ છે. કંપનીએ પોતાનું આગવું વ્યક્તિત્વ છે જે તેની વર્તણૂક કે વ્યવહારો દ્વારા વ્યક્ત થાય છે. જે વિશેષતાઓ વ્યક્તિને લાગુ પડે છે તે કંપનીને કે પેઢીને પણ લાગુ પડે છે. વ્યક્તિની જેમ કંપની સામે અથવા તો કંપની માટે પણ અદાલતી કાર્યવાહી થઈ શકે છે. આમ પેઢી વર્તણૂક કરી શકે છે કારણ કે તે કાનૂની અસરકારક વ્યક્તિત્વ ધરાવે છે. એક અભિગમ એમ પણ છે કે પેઢી નિષ્ક્રિય વર્તન હોય છે કારણ કે તે જાતે કંઈ કરતી નથી, બીજાઓ દ્વારા કામ કરે છે. સંચાલકો, નિયોજકો, અધિકારીઓ, કર્મચારીઓ, શ્રમિકો વગેરે પેઢીના કામને તેની વર્તણૂકને સક્રિય બનાવે છે. આ રીતે પેઢી નિષ્ક્રિય અથવા તો સુષુપ્ત વર્તણૂક સક્રિય વર્તણૂકમાં પરિવર્તન થાય છે. પેઢીની વિવિધ લક્ષી વર્તણૂકને સંક્ષિપ્તમાં આપણે જોવાની છે કે જેની ચર્ચા કરવાની છે. પ્રથમ છે ઉત્પાદન લક્ષી વર્તણૂક. પેઢીની ઉત્પાદન લક્ષી વર્તણૂકનો આરંભ વસ્તુ અને સ્થાન પસંદગીથી થાય છે. કઈ વસ્તુનું કેટલા પ્રમાણમાં, કઈ રીતે અને ક્યાં ઉત્પાદન કરવું એ અંગેના નિર્ણયો પેઢી લે છે. કઈ વસ્તુ અને કયા સ્થળે ઉત્પાદન કરવું તે અંગેના નિર્ણયો લીધા પછી સાધન પ્રાપ્તિના પ્રયાસો કરવામાં આવે છે. આંતરિક અને બાહ્ય સ્ત્રોતો દ્વારા નાણાં પ્રાપ્ત કરીને તેના દ્વારા જમીન, પ્લોટ, કાચો માલ, શ્રમિક, યંત્રો અને અન્ય સાધનો મેળવી ઉત્પાદન કરવામાં આવતું હોય તેવું જોવા મળે છે. તો ત્યારબાદ છે વેચાણ લક્ષી વર્તણૂક. પેઢી કોઈપણ વસ્તુ કે સેવાનું ઉત્પાદન વેચાણ કરવા માટે કરે છે. બોમેલ જ એમ જણાવે છે કે પેઢીનો અમુક હેતુ વેચાણ આવક મહત્તમકરણ કરવાનો છે. આથી ઉત્પાદન માટેની માંગ સર્જાય તે માટે સતત પ્રયાસો કરે છે. વેચાણ માટેનું તે વ્યાપક નેટવર્ક ગોઠવે છે, એજન્ટોની નિમણૂક કરે છે, જથ્થાબંધ છૂટક વેચાણની સ્થાપક વ્યવસ્થા કરે છે, વેચાણ વધે તો તે માટે વેચાણ ખર્ચ પણ કરે છે, વિવિધ માધ્યમો દ્વારા જાહેરાત આપવામાં આવે છે અને આ ઉપરાંત પ્રદર્શનો, નિદર્શનો, વેપાર સેવાઓ, સેલ, વેચાણ ડિસ્કાઉન્ટ, ખરીદ પ્રોત્સાહન અને સવલતો, નમૂનાઓ વગેરે દ્વારા વેચાણ વધારવા માટેના પ્રયાસો કરવામાં આવતા હોય તેવું જોઈ શકાય. ત્યારબાદ વાત કરીએ તો વસ્તુ વિકાસ અને બહુધન ઉત્પાદનના સંદર્ભમાં જોવા મળે છે. વેચાણ વધે તે માટે વસ્તુ વિકાસ કરવામાં આવે છે. તેના રૂપ, રંગ, કદ, આકારને એમાં પરિવર્તન કરવામાં આવે છે. તેમાં સતત ફેરફારો થતા રહે છે અને ફેરફારોના પરિણામે વસ્તુ વિકાસ થતાં એ વસ્તુના વેચાણમાં વધારો થતો હોય તેવું જોઈ શકાય છે. આ ઉપરાંત તેને આકર્ષક પેકિંગ પણ કરવામાં આવે છે. ગ્રાહકોની આકાંક્ષાઓને પહોંચી વળવા માટે એના પર ખાસ ધ્યાન અપાતું હોય તેવું પણ જોવા મળે છે. ત્યાર પછી છે ગ્રાહકો અને નિકાસ શ્રમિકોની વર્તણૂક. પેઢીની કામગીરીમાં ગ્રાહકો એ કેન્દ્ર સ્થાને જોવા મળે છે. ગ્રાહકોની અભિરુચિ, સ્વાસ્થ્ય, ટેવ ની તેના પર પસંદગી એની અસર પડતી જોવા મળે છે. ફેશન તથા પસંદગીના પરિણામો પણ તે ઉત્પાદન પ્રક્રિયામાં પરિવર્તનો લાવતા હોય તેવું જોઈ શકાય છે. આ ઉપરાંત પેઢી શ્રમિકોના કલ્યાણ માટે પણ કાર્યરત જોવા મળે છે. શ્રમિકોના વેતન, ભથ્થાઓ, બોનસ અને અન્ય સુવિધાઓ માટે પણ પેઢી પ્રયાસશીલ હોય તેવું જોઈ શકાય છે. સંશોધન અને વિકાસલક્ષી વર્તણૂક. પોતાની પેદાશો તેમજ ટેકનોલોજી અને ઉત્પાદન પદ્ધતિમાં સુધારો કરવા માટે સંશોધન અને વિકાસની કામગીરી કરતી હોય તેવું પણ જોવા મળે છે. અને વૈજ્ઞાનિકો, સંશોધકો ટેકનોક્રેટ્સ રોકીને તેના દ્વારા વિકાસ કરવામાં આવતો હોય તેમ પણ કહી શકાય છે. ત્યારબાદ છે પેઢીની સામાજિક જવાબદારીના સંદર્ભમાં વર્તણૂક.
પેઢી પોતાની સામાજિક જવાબદારી પણ અદા કરે છે. ગ્રાહકો, શ્રમિકો, શેરધારકો, સરકાર અને અન્ય સમગ્ર સમાજની જવાબદારી અદા કરતી હોય તેવું જોવા મળે છે. કુદરતી આપત્તિ તેમજ યુદ્ધના સમયમાં મદદ કરે છે. આ ઉપરાંત ગરીબોને સહાય આપે છે. શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતજમતના વિકાસના સંદર્ભમાં પણ તે કાર્ય કરતી હોય તેમ જોઈ શકાય છે. સ્થાનિક અને વૈશ્વિક કક્ષા સુધીની કામગીરી. આજની પેઢી વૈશ્વિક બહુરાષ્ટ્રીય પેઢી જોવા મળે છે અને પ્રાદેશિક સ્તરથી વૈશ્વિક સ્તર સુધીની એક કામગીરી કરતી હોય તેમ જોઈ શકાય છે. પેઢીની વિવિધલક્ષી વર્તણૂકમાં ઘણી જ વ્યાપક અસરો થાય છે. પેઢીની સક્રિય વ્યવસાયલક્ષી, વિકાસલક્ષી અસરોથી પેઢીનો ઝડપી વિકાસ થાય છે. ઉદ્યોગોનો વિકાસ થાય છે. મૂડીરોકાણ, ઉત્પાદન અને ઉત્પાદકતામાં વધારો થાય છે. ઔદ્યોગિકરણની ઝડપ વધે છે અને આથી ઔદ્યોગિક અને આર્થિક